શું તમને ખબર છે કે બોડીના માપ ઉપરથી પરફેક્ટ બ્લાઉઝ બને છે કે બ્લાઉઝના માપ ઉપરથી પરફેક્ટ બ્લાઉઝ બને છે? શું એક જ પેટર્નના માપથી બધા જ બ્લાઉઝ બનાવી શકાય છે? જો તમારા મનમાં પણ આવા સવાલો આવતા હોય તો મારી સાથે જોડાયેલા રહો. હાય ફ્રેન્ડ, મારું નામ છે પાયલ અને હું સિલાઈ શીખવી રહી છું ઝીરોથી. તો અત્યાર સુધીમાં આપણે બધું જ બેઝિક કવર કરી લીધું છે અને આજે આપણે જોઈશું બોડી મેઝરમેન્ટ. તો જનરલી આપણે બ્લાઉઝના માપ ઉપરથી એમ કે માપ લેતા હોય છે, પણ સમજો કે કોઈની બ્લાઉઝ થોડુંક કમ્ફર્ટેબલ અને થોડુંક નથી કમ્ફર્ટેબલ, અથવા એની ફિટિંગમાં થોડુંક ડિફરન્ટ છે, તો આપણે એના જ માપ ઉપરથી માપ લઈશું તે આપણું તો પણ એ ખરાબ જ થશે. એટલે આપણે એમ કે બોડી મેઝરમેન્ટ લેવાનું છે. હું તમને આજે અહીંયા બોડી મેઝરમેન્ટ સમજાવીશ. જો અહીંયા આ કુર્તીનું બોડી મેઝરમેન્ટ છે. અત્યારે આપણે મેં પોસ્ટ કરી હતી એમાં બધાએ બ્લાઉઝ વધારે રિપ્લાય આવ્યો હતો, એટલે આપણે બ્લાઉઝ પહેલાં જ સ્ટાર્ટ કરશું. આ કુર્તીનું છે. અત્યારે અમે જોઈ લો, હું પછી આને કલરિંગ ફોટો પોસ્ટ કરી દઈશ, તમે તેનો સ્ક્રીનશોટ લઈને રાખી શકો છો. અત્યારે ખાલી સમજી લો. જો તમને દેખાય છે, અહીંયા આપણી આ ચેસ્ટ છે અને અહીંયા આપણો આ શોલ્ડર, એટલે આ શોલ્ડર, આ ચેસ્ટ અને આ ચેસ્ટ ઉપરનો ભાગ અને આ ચેસ્ટ નીચેનો ભાગ. અત્યારે જે હું શબ્દ બોલું છું આપણા ફૂલ ક્લાસમાં આ જ શબ્દ રહેશે, એટલે તમે સમજી લો કે આને શું કહેવાય. અને અહીંયા આપણી કમર છે, એટલે જો કુર્તીમાં આપણે કોઈ ઉપરનો ભાગ અલગથી બનાવતા હોય તો તેને આપણે યોગ કહીએ, તેમ કે આ યોગનો ભાગ. અને અહીંયા હિપનો ભાગ, અહીંયાથી અહીંયા હિપ. અને જો શોર્ટ કુર્તી બનાવી હોય તો અહીંયા સુધીની લંબાઈ, અને લોંગ કુર્તી બનાવી હોય તો અહીંયા સુધીની લંબાઈ તમે જોઈ શકો છો. હું પોસ્ટ કરી દઈશ, તેમાંથી તમે સ્ક્રીનશોટ લઈ શકો છો. હવે આપણે જોઈશું બ્લાઉઝનું બોડી મેઝરમેન્ટ. તો બ્લાઉઝનું મેઝરમેન્ટ લેવા માટે અહીંયાથી આપણે ટેપ રાખીશું. અહીંયા પણ નહીં રાખીએ અને અહીંયા પણ નહીં રાખીએ, અહીંયા સેન્ટરમાં રાખીને અહીંયા ગળાની લંબાઈ લઈશું. જો અહીંયા લખેલું જ છે તે પોઈન્ટને પણ તમે ધ્યાન રાખી શકો છો. જેમ કે ગળાની, તો અહીંયા આપણે એમ કે શોલ્ડરથી અપેક્ષ, ચેસ્ટના મિડલ પોઈન્ટને આપણે અપેક્ષ કહીશું. એટલે અહીંયા મેઝર ટેપ રાખીને અહીંયા શોલ્ડરથી અપેક્ષનું માપ લઈ લઈશું. અને હવે છે આ છે ચેસ્ટ નીચેનું, એટલે કે જ્યાં આપણી ચેસ્ટ પૂરી થાય ત્યાંનું આપણે અહીંયા લંબાઈમાં લઈ લઈશું, પણ ગોળાઈમાં પણ લઈ લેવાનું છે. આગળ આવી જશે અહીંયા ગોળાઈમાં, પણ એમ કે અહીંયા લંબાઈ આપણે જોઈ લઈએ. પછી અહીંયા છે આગળના ભાગની લંબાઈ, એટલે કે જ્યાં સુધી આપણે બ્લાઉઝ પહેરતા હોય, જેમ કે અહીંયા પહેરતા હોય તો અહીંયા સુધીની, અહીંયા પહેરતા હોય તો અહીંયા સુધીની. અહીંયાથી ચેસ્ટની ગોળાઈ લઈ અને ચેસ્ટ નીચેથી અહીંયા તેની લંબાઈ લેવાની, અને આ પાછળના ભાગની પણ લંબાઈ લેવાની. અહીંયા પણ શોલ્ડરમાં મિડલ પોઈન્ટમાં રાખીને મેજર ટેપ અહીંયા રાઉન્ડમાં આપણે એમ કે અહીં રાઉન્ડ આવતું હોય જ્યાં આપણે બ્લાઉઝ પહેરતા હોય ત્યાં તેની લંબાઈ લઈ લેવાની. પછી આ ગળાની ગોળાઈ લેવાની. જેમ કે કોલરવાળું બ્લાઉઝ કે હાઈનેક બ્લાઉઝ બનાવવાનું હોય ત્યારે તે ગોળાઈની ખૂબ જરૂરી છે. આગળ તેનો ઉપયોગ કેવી રીતે થાય ને તે હું આગળ સમજાવીશ, પણ અત્યારે તમારે ખાલી ગોળાઈ લઈ લેવાની છે. પછી આ કુલ શોલ્ડર, જો કુલ શોલ્ડરમાં ખાસ ધ્યાન આપજો. જેમ કે આપણી આ બોડી છે, અહીંયાથી આમ શેપ જાય, આ બંને બાજુથી જો અહીંયા લાઈન ડ્રો કરી છે, દેખાય છે તમને? જ્યાં આપણો શેપ જાય ત્યાં અહીંયા મેઝર ટેપ રાખવાની, બહુ નીચે પણ નહીં અને બહુ ઉપર પણ નહીં. અને અહીંયા આપણે તેનું એમ કે ફૂલ શોલ્ડર લઈ લેવાનું છે. હવે જો અહીંયા કે ચેસ્ટ ઉપર મેં તમને કીધું જ્યાં ચેસ્ટ પૂરી થાય અને અહીંયા, એટલે અહીંયાથી અહીંયા સુધીની ગોળાઈ લઈ લેવાની. પછી આ ચેસ્ટની ગોળાઈ અને આ ચેસ્ટ નીચેની ગોળાઈ, હમણાં અહીંયા આપણે આગળ તેની લંબાઈ લીધી ને અહીંયા આપણે તેની ગોળાઈ લેવાની છે. અને અહીંયા કમરની ગોળાઈ, એટલે એમ કે જ્યાં આપણે બ્લાઉઝની લંબાઈ લીધી હતી ત્યાંથી જ આપણે ગોળાઈ લેવાની છે. અને કમરની ગોળાઈ લેવામાં એમ કે એકદમ ટાઈટ રાખવાનું છે માપ. અને અપેક્ષથી અપેક્ષ, એટલે ચેસ્ટનું મિડલ પોઈન્ટ, એક ચેસ્ટથી અને બીજા ચેસ્ટના બે ચેસ્ટ વચ્ચેનું મિડલ પોઈન્ટને આપણે એમ કે લઈ લઈશું. અને તૈયાર શોલ્ડર, એમ કે આપણે શોલ્ડર કેટલું રાખવું છે, જેમ કે અહીંયા આપણે એમ કે આટલું રાખવું છે, 3, 2 અથવા 1. એ આપણે કસ્ટમર હોય કે આપણું હોય, આપણે એમ કે પહેલાં જ આપણે વિચારી શકીએ છીએ કે આપણે શોલ્ડર કેટલું રાખવું છે, એટલે તે આપણે એમ કે અહીંયા માપ કરી લઈશું. પછી પાછળનો બેલ્ટ, જેમ કે આપણે ડીપ ગળું બનાવતા હોય આવી રીતે, આમ જેમ કે આવી રીતે, તો અહીંયા આપણે તેનું બેલ્ટ ક્યાં સુધી, એટલે નીચેથી ઉપરનું બેલ્ટનું માપ લઈ લઈશું. એટલે જેથી આપણે એમ કે ગળાની આ ગળું છે તેની લંબાઈ કેટલી છે તે આપણને મળી જશે. અમે એક આર્મહોલની ગોળાઈ પણ લઈ લઈશું, આવી રીતે ગોળ મેજર ટેપને રાખીને. જેમ કે ઓફ શોલ્ડર, જ્યારે આપણે ઓફ શોલ્ડર બ્લાઉઝ બનાવશું ત્યારે તેને આવી રીતે, ત્યારે હું સમજાવી લઈશ. અત્યારે ખાલી તમે સમજી લો કે તે અહીંયાથી માપ, ત્યારે પણ તમને એવું લાગે તો હું સમજાવીને મારા ઉપર માપ લઈને હું તમને બતાવી દઈશ. અને હવે આવી ગયું આપણી બાય. જો બાયની આ 5 ઇંચ, અહીંયાથી અહીંયા 5 ઇંચને અહીંયા 5 લંબાઈ 5 ઇંચની લેવાય ને, અહીંયા 5 ઇંચની ગોળાઈ, અને અહીંયા 8 ઇંચની લંબાઈ ને 8 ઇંચની ગોળાઈ. પછી અહીંયા કોણિયા બાય, કોણી સુધીની લંબાઈ અને કોણી સુધીની ગોળાઈ, અને 3/4ની સ્લીવ્સ, એટલે એની લંબાઈ અને ગોળાઈ તે અહીંયા સુધીની આવશે. અને ફૂલ તો તેની અહીંયા
પણ એ વાતનું ખાસ ધ્યાન રાખશું કે આપણે જ્યારે પણ આવી રીતે લેતા હોય તો હાથને ફોલ્ડ કરી દઈશું કે હાથને વાળી દઈશું એટલે આપણી પરફેક્ટ લંબાઈ મળી રહેશે. અને ફૂલ બાંય બનાવવાની હોય આખી બાંય ત્યારે અહીંયાથી આપણે એટલે અહીંયાથી ચડવામાં આપણને કમ્ફર્ટેબલ રહે એટલે આવી રીતે હાથ રાખીને અહીંયાની ગોળાઈ લઈ લેવાની. સમજાઈ ગયું? તો આમાં કોઈને ડાઉટ હોય તો પૂછી શકે છે. ઓલમોસ્ટ સમજાઈ ગયું છે. જો ન સમજાય તો તમે કહી શકો છો, તો હું તમને બોડી ઉપર માપ લઈને બતાવી શકું છું. તમે કમેન્ટ કરો તો જ મને ખબર પડશે ને. અને વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી બતાવજો અને આવા જ વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરજો.